આજે તારીખ 24/5/2024 આપણે આવ્યા છે એક ફાર્મ હાઉસ ઉપર. થોડા દિવસ પહેલાં અહીંયા આગળ બોરના કેબલનો વાયર ચોરી થઈ ગયો હતો. આપણે હવે કેબલ નવો નાખવાનો છે અને કેબલ ફરી વખત ચોરી ના થાય એવો કંઈક આઈડિયા કરવાનો છે. તો પહેલાં આપણે જોઈએ કંઈથી કેબલ ચોરી થયો હતો, કેવી રીતે થયો, કેમનો કાપી ગયા છે. દાંતેડા વડે કાપી ગયા છે કેબલ. આ જો આ એક આખું જૂનું ફાર્મ હાઉસ છે. આપણી ટીમ આવી ગઈ છે અહીંયા આગળ. આ દિવાલ ઉપર હતો જો કેબલ પહેલાં, એ આ જગ્યાએ અહીંયા આગળ દિવાલ ઉપર હતો પહેલાં કેબલ આખો. તો અહીંયા આગળ છે આપણો બોર સીધો, જો એ રહ્યો બોર. આ રહ્યો બોર. અહીંયા આગળથી કેબલ ચોરી થયો છે જો એ આ, અને આ દાંતેડા વડે કાપ્યો છે કેબલ આખો. અહીંયાથી પહેલાં હતો આ દિવાલે, જો આ દિવાલેથી તોડી અને કાઢી લીધો છે. એટલે આપણે હવે કરીશું અહીંયાથી અને ખોદી, આ ખોદાઈ નખાવ્યું હતું આપણે એક દિવસ પહેલાં. પાઇપ નાખીને અંડરગ્રાઉન્ડ કેબલ આપણે દાબી દીધો છે જેસીબી વડે. વધારાનો કેબલ આપણે અહીંયા આગળ મૂક્યો હતો એ આ જગ્યાએ ખોદીશું તો અહીંયા આગળ કેબલ હશે. આપણે જોઈન્ટ કરીને ચેક કરીશું. કેબલ અડધો અહીંથી જો ને આ દાંતેડા વડે દુડાડી દીધું છે. જો અહીંથી ખોદીને લાઈન અહીં હતી, અહીંથી ઉપર હતી, જો સીધી આખું જ ઉડાડી દીધું. આખું નવું કરવાનું થાય. જો જાણે અહીંથી આ જેસીબીનો આ પટ્ટો મારે છે, અહીંથી આ સીધો અહીંયા બહાર મૂક્યો છે વધારાનો. પણ હું એમ કહું છું પેલી બાજુ પ્લગ એવું જોઈ લઈએ એમ પહેલાં. આ રહેવા દો ને, હેડો પેલા અમને બતાવી દઈએ. આ પેલા એમને એટલું ખોદવાનું બાકી છે તે હવે કરી દે ને, એક પાઇપ નાખી દઈએ અમે. એટલી અહીં તો આ તો જો અમને પૂરીને રેડી કરી દીધું બસ. તો હવે વચ્ચે જણા લાઇટ કરવાનું કહેતા હતા, હવે એ તો વાયા લોબો કરી દઈશું. અહીં જો આ જગ્યાએ થોડો કેબલ નાખવાનો બાકી હતો, આ ભાઈ ખોદે છે. બરાબર, અહીંયા આગળ આપણે મૂક્યો તો વધારાનો કેબલ. અહીંયા આગળ મૂક્યો તો આ રહ્યો, જો આ રહ્યો કપડું ઢોકેલું એનું. બરાબર, પકડો છો કોઈ ભાઈ, કાઢો છો. જોજે તું ના પડો. અલે અહીંથી અહીં ચોરી ના થઈ જાય એટલે તે દાડ અમે પેલા દબાઈ દીધો જેસીબી વડે. આપણો હતો ને એ જ કેબલ છે. અહીંથી લઈ લઈએ થઈ. અહીંથી શું કરીએ, આ પાઇપ પણ જરા નાખી દઈએ. જો પાઇપ નાખેલી જ છે, પાઇપ લગભગ કન્સીલ નાખેલી જ અહીં સુધી. આ બધું બદલી નાખીએ. આ ટોપ બદલી નાખવો ચાલો. હવે ભાગી જ ગયો છે, ટોપ બદલી નાખીએ. શું વાગ્યું? ઉખડી ગયું. શું જો આ સ્વિચો ખરાબ હોય એવું લાગે. પ્લગ બદલી નાખીએ. ખોદી લે એટલે